Every year, thousands of pilgrims undertake this journey to the Basilica of Born Jesus. This is their story. હું કમલેશ વાઘેલા જેસુઇટ નોઇસનો એક બ્રધર છું. મેં મારી પદયાત્રા બેલગાવથી બોમ જેસુસ ગોવાની 18 નવેમ્બર સ્ટાર્ટ કરી હતી. હું અને મારા મિત્રો જ્યારે પદયાત્રા ચાલુ કરી તે પહેલાં અમારા સર્વ ફાધરોએ અમને આશીર્વાદ આપ્યા, ત્યારે અમને તેમના પ્રેમનો પણ અનુભવ થયો. અને જ્યારે અમે પદયાત્રા ચાલુ કરી ત્યારે મેં મારું સર્વ કાંઈ પ્રભુના ચરણોમાં અર્પણ કરી દીધું. હું મારો પૂરો ભરોસો પ્રભુ પર રાખતો હતો અને પ્રભુએ મને બધી જ જરૂરિયાત પૂરી પાડી. જ્યારે હું બપોરે જમવા માટે હાથ લંબાવતો હતો ત્યારે એ લોકો જમવાનું પણ પૂરું પાડતા હતા. અને જ્યારે અમે રાતે વિશ્રામ માટે જગ્યા માગી ત્યારે અમને કોઈ પણ જાતની તકલીફ ના પડી, પણ લોકોએ અમને સૂવા માટે જગ્યા આપી. અમે બેલગાવથી ઓલ્ડ ગોવા સુધી જ્યારે આવ્યા ત્યારે અમને ઘણા લોકોના પ્રેમનો અનુભવ થયો. લોકોએ અમને જ્યારે જોયા ત્યારે લોકો અમને એક પદયાત્રી તરીકે નહીં પણ એક સાધુ તરીકે જોતા હતા. જ્યારે અમે તેમની સાથે વાતો કરતા હતા ત્યારે અમને તેમના પ્રેમનો ખૂબ અનુભવ થતો હતો. અને મને જ્યારે તેમની સાથે વાત કરતો હતો ત્યારે એક મિશનરી તરીકે વાત કરવાની બહુ જ મજા આવતી હતી. જ્યારે મારા મિત્રો અને અમે ખૂબ થાકી જતા ત્યારે આરામ પણ કરતા હતા. અમારી સાથે કાંઈ હતું નહીં, ખાલી અમે એક જોડી કપડાં અને સેન્ડલ સાથે ચાલતા હતા. અમે નહાવા માટે પણ જગ્યા નથી મળતી, પણ અમને પ્રભુ રસ્તામાં ઘણી જગ્યાએ નદીઓ મળતી હતી, તો અમે નદીઓમાં અમારું બધું જ નહાવાનું અને પૂરું પાડતા હતા. જ્યારે અમે ઓલ્ડ ગોવામાં એન્ટર થયા ત્યારે મેં ખૂબ મોટી રિવર જોઈ, તો મને તેના કાદોના રિવરની યાદ આવી, જ્યાં સંત ઇગ્નાસે તેમની પ્રાર્થના કરતા હતા અને તેમને પ્રભુનો પ્રેમનો અનુભવ થયો. જ્યારે હું બોમ જેસુસ આવ્યો અને મેં ગાંધીજીનું સ્ટેચ્યુ જોયું ત્યારે મને ખૂબ જ મજા આવી, કારણ કે ગાંધીજી એક મહાત્મા તરીકે તેમનું જીવન સંત તરીકે પણ પૂરું પાડ્યું છે અને એક ઘણો જ દાખલો આપ્યો છે કે જીવનમાં જો જીવવું હોય તો સચ્ચાઈના પંથે ચાલવું જોઈએ. અને જ્યારે ઓલ્ડ ગોવામાં હું એન્ટર થયો ટેમ્પલમાં, બોમ જેસુસ બાસિલિકા, મેં જોયું કે ખૂબ જ મોટું ટેમ્પલ છે પણ એ પબ્લિક છે નહીં, તો મેં પ્રભુને મારું સમર્પણ કરી દીધું. અને હું એક આશા તરીકે આવ્યો હતો કે હું પણ એક ફ્રાન્સિસ ઝેવિયર તરીકે મિશનરી તરીકે કામ કરું.